મારું નામ સોડા અરવિંદભાઈ ઉદેસી છે। હું કપડવંજ ગેસ સર્વિસથી આવું છું કપડવંજ, અને કપડવંજ ગેસ સર્વિસમાં હું 20 વર્ષથી નોકરી કરું છું। અહીં હું આ સંસ્થામાં એડીએસ સંસ્થામાં આવ્યો, 6 દિવસની ટ્રેનિંગ લીધી। તેમાં મને બહુ જાણકારી મળી કે એલપીજીનું પૂરું ફૂલ ફોર્મ નામ, કઈ રીતે બને છે, કઈ રીતે આપણે ગ્રાહક જોડે વ્યવહાર કરવો અને કઈ રીતે આપણે બોટલને ગ્રાહક સુધી પહોંચાડવો, તે પણ બધું સારી રીતે અમને અનુભવ મળ્યો। અને અહીંયા જે સંસ્થાના મેનેજમેન્ટ છે શ્રી કનૈયાલાલ સરજી, એ પણ સારી રીતે વ્યવહાર રાખે છે અને અડધી રાતે બી કોઈપણને કંઈક મદદની જરૂર હોય તો તૈયાર રહે છે। અને એડીએસ ફાઉન્ડેશન, ડીલ્સ ડેવલપમેન્ટ અમદાવાદનો ખૂબ ખૂબ આભાર માનું છું, અને એચપીસીએલ કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું।